નમસ્કાર મિત્રો, હું વિહાભાઈ ચૌધરી. આપણી યુટ્યુબ ચેનલ વીકે મેથ માસ્તીમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 6નો પ્રથમ પાઠ સંખ્યા પરિચય, એના વિશે આપણે જે એનો પહેલો સ્વાધ્યાય છે 1.1, એના વિશે એના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો. મિત્રો, આપણે હવે સ્વાધ્યાય 1.1ની શરૂઆત કરીશું. પહેલો છે કે ખાલી જગ્યાઓ પૂરો. પ્રથમ છે કે 1 લાખ બરાબર ખાલી જગ્યા 10. તો મિત્રો, શું કીધું છે કે 1 લાખ બરાબર ખાલી જગ્યા 10,000. મિત્રો, 1 લાખ એટલે કે 1ની પછી કેટલી 5 શૂન્ય હશે? 1, 10, 100, 1000, 10,000 અને 1 લાખ. 1 લાખ બરાબર શું કીધું? ખાલી જગ્યા ગુણ્યા 10,000 એટલે કે 10,000 આપણું અંકોમ લખી નાખીએ તો 1, 10, 100, 1000 અને 10,000. તો મિત્રો, અહીં કેટલા ઝીરો થયા? 1, 2, 3 અને 4. તો અહીં કેટલા છે? 3 અને 2, 5. મિત્રો, કેટલા ઝીરો ઘટે છે? 1 ઝીરો. તો 1ની પાછળ 1 ઝીરો એટલે કેટલા થશે મિત્રો? 10,000. 10 વખત કરશો તો કેટલા થશે? 1 લાખ રૂપિયા થશે. તો મિત્રો, કેટલા અહીં આવશે? 10 ગુણ્યા 10,000 કરો, 10,000 10 વખત કરશો એટલે કેટલા મળશે? 1 લાખ. મિત્રો મિત્રો હવે બીજો કે 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000. મિત્રો, આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં 1 મિલિયન એટલે કેટલા થાય? તો 1 મિલિયન બરાબર કેટલા થાય? 10 લાખ. તો મિત્રો, અહીં કેટલા આપણે લખવાના થશે? 10 લાખ. 10 લાખ લખશું એટલે કેટલા કહેવાય? 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000 એટલે આ 100,000. તો અહીં મિત્રો કેટલી શૂન્ય આવે છે? 1, 2, 3, 4, 5, 6 અને 6 શૂન્ય હોય છે, જ્યારે અહીં કેટલી છે? 1, 2, 3, 4 અને 5. તો મિત્રો, કેટલી શૂન્ય ઘટે છે? 1 શૂન્ય. તો 1 પછી 1 શૂન્ય ગુણ્યા તો કે 100,000. 10 વખત કરશો તો કેટલા થશે? 1 મિલિયન થશે. મિત્રો, કેટલા થશે? 1 મિલિયન એટલે કે 10 લાખ. અહીં 1 લાખ 10 વખત કરો તો કેટલા થાય? 10 લાખ. તો અહીં મિત્રો, આંતરરાષ્ટ્રીય બધીમાં છે એટલે કે 10 વખત 100,000 કરશો એટલે કેટલા થશે? 1 મિલિયન થશે. મિત્રો હા મિત્રો, ત્રીજો કે 1 કરોડ બરાબર ખાલી જગ્યા 10 લાખ. તો મિત્રો, પહેલા આપણે અંકોમ લખી નાખીએ 1 કરોડ. 1 કરોડ તો 1, 10, 100, 1000, 10,000, 1 લાખ, 10 લાખ અને 1 કરોડ બરાબર ખાલી જગ્યા શું કીધું? 10 લાખ. તો મિત્રો, 10 લાખ ના લખી નાખે કે 1, 10, 100, 1000, 10,000, 1 લાખ અને 10 લાખ. તો અહીં મિત્રો કેટલી શૂન્ય છે? તો કે 1, 2, 3, 4, 5, 6 અને 7. તો 1 કરોડમાં કેટલી શૂન્ય આવે? 7. તો હવે આપણે 10 લાખમાં કેટલી શૂન્ય છે? તો કે 1, 2, 3, 4, 5, 6 અને 6 શૂન્ય છે. તો મિત્રો, કેટલી આપણે 1 કરોડમાં હોય? 7. તો કેટલી? 1 શૂન્ય ઘટે છે તો 1ની પછી 1 શૂન્ય લખી નાખો એટલે કે 10 લાખ. 10 વખત કરશો તો કેટલા મળશે આપણને? 1 કરોડ મળે. તો મિત્રો, અહીં જવાબ શું આવશે? તો 1 કરોડ બરાબર 10 ગુણ્યા 10 લાખ. 10 લાખ 10 વખત કરશો તો કેટલા મળશે મિત્રો? 1 કરોડ મળશે. મિત્રો હવે ચોથો કે 1 કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. તો મિત્રો, 1 મિલિયન બરાબર કેટલા થાય છે? 1 મિલિયન બરાબર કેટલા થાય? 10 લાખ. કેટલા થાય? 10 લાખ. તો મિત્રો, અહીં ઉપર ત્રીજા નંબરનો જ હતો કે 1 કરોડ બરાબર ખાલી જગ્યા ગુણ્યા 10 લાખ. તો અહીં મિલિયન એટલે શું છે? 10 લાખ. તો મિત્રો, અહીં પણ કેટલો જવાબ આવશે? 10 મિલિયન. કેટલા આવશે? 10 મિલિયન બરાબર કેટલા થશે? 1 કરોડ થશે. મિત્રો મિત્રો પાંચમો પ્રશ્ન છે 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 1 લાખ. તો મિત્રો, આપણને બધાને ખબર છે 1 મિલિયન બરાબર કેટલા લાખ છે? તો 10 લાખ. કેટલા? 1 મિલિયન બરાબર 10 લાખ છે. મિત્રો મિત્રો હવે પ્રશ્ન 2 કે યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. તો એમાં જ પ્રથમ છે કે 73 લાખ શબ્દોમાં આપ્યું છે, આપણે અંકોમાં લખવાનું છે કે 73,75,307, જેને અલ્પવિરામ મૂકીને સંખ્યામાં લખવાનું છે. તો મિત્રો, પહેલાં શું 73 લાખ કીધા છે કે 73 લાખ પછી 75,307. તો મિત્રો, આવી રીતે થાય. તો હવે આપણે જોઈ લઈએ કે 1, 10, 100, 1000, 10,000, 1 લાખ અને 10 લાખ. 73,75,307. તો મિત્રો, ભારતીય પદ્ધતિમાં
ત્રણ સંખ્યા પછી અલ્પવિરામ આવશે, એના પછી બે સંખ્યાએ અલ્પવિરામ ને એના પછી બે સંખ્યાએ મિત્રો. મિત્રો હવે બીજો કે 9,05,00,000 અને 41, તો મિત્રો 9 કરોડ કેટલા કીધા છે, 9 કરોડ, તો મિત્રો 9,05,00,000 એટલે અહીં 50 લાખની જગ્યાએ 5 લાખ કીધા એટલે 0 આવશે, 5 લાખ. એના પછી કેટલા કીધા છે, 41, તો 41 તો મિત્રો કેટલા થશે, 1,00,00,100,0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 00,
40 મિત્રો થઈ ગયા કે નહીં. તો પ્રથમ કેટલા, ત્રણ સંખ્યા પછી અલ્પવિરામ આવશે, એના પછી બે સંખ્યા, એના પછી બે સંખ્યા. તો મિત્રો અહીં થઈ ગયા 9,05,41 મિત્રો. મિત્રો હવે ત્રીજો કે સંખ્યા આપી છે કે 7,52,21,302. તો મિત્રો એને શું કરવાનું છે, અંકોમાં લખવાનું છે કેટલી, 7 કરોડ. કેટલા કીધા છે, 7,52,21,302. તો મિત્રો શું કરવાનું, અલ્પવિરામમાં પણ મૂકવાને છે. તો ભારતીય પદ્ધતિમાં સૌ પ્રથમ 3 અક્ષર પછી અલ્પવિરામ આવશે, 1, 2, 3 પછી, એના પછી 2 સંખ્યા પછી 1 અને 2, એના પછી, એના પછી 2 પછી અને એવી રીતે. તો હવે મિત્રો અહીં તમે જોશો તો 1,00,100,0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 00,
બે મિત્રો. મિત્રો હવે ચોથો પ્રશ્ન, એની અંદર સંખ્યા આપી છે શબ્દોમાં, કે 58,423,202. તો મિત્રો આંતરરાષ્ટ્રીય બુદ્ધિમાં હંમેશા સૌ પ્રથમ આવશે એકમ, એના પછી દશક આવો, એના પછી સો આવશે, એના પછી હજાર, દસ હજાર અને હો હજાર એવી રીતે આવશે, અને એના પછી આવશે મિત્રો મિલિયન. તો અહીં કેટલા કીધા છે? તો મિત્રો 58,000,000, પછી શું કીધું છે? 423,202. તો મિત્રો 202. તો મિત્રો આંતરરાષ્ટ્રીય બુદ્ધિમાં અલ્પવિરામ કેવી રીતે આવશે? તો પ્રથમ ત્રણ સંખ્યાએ, તો એકમ દશક સો, એના પછી હજાર, દસ હજાર અને સો હજાર, એટલે કે ત્રણ ત્રણ સંખ્યા પછી આવશે. અને આ મિલિયન એટલે 58,423,202 મિત્રો. મિત્રો પાંચમો પછી કીધો છે કે 23,30,010, 23,30,010 એટલે મિત્રો 23,30,010 એટલે મિત્રો સોની જગ્યાએ ઝીરો આવશે ને દસ. તો એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ, એટલે કે 23,30,010 મિત્રો. મિત્રો પ્રશ્ન ત્રણ, કે અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. મિત્રો અહીં મિત્રો સંખ્યા કઈ આપી છે? કે 87,59,57,62. તો એને અલ્પવિરામ પ્રમાણે મૂકવાના થશે. તો મિત્રો ભારતીય સંખ્યા પદ્ધતિની અંદર સૌ પ્રથમ ત્રણ અક્ષર એટલે કે એકમ, દશક અને સો પછી આવશે અલ્પવિરામ, એના પછી બે સંખ્યા પછી આવશે, એના પછી બે સંખ્યા પછી. એટલે મિત્રો અહીં આપણે સંખ્યા વૃદ્ધિ પ્રમાણે લખવું હોય તો 8, એના પછી 75, એના પછી અલ્પવિરામ આવશે, એના પછી 95 અને એના પછી 62. મિત્રો અહીં વાંચવું હોય તો પણ ઝડપી તમે વાંચી શકો. એટલે કે મિત્રો 8,75,95,762. તો મિત્રો અહીં એને શબ્દોમાં લખવાના છે. તો કેટલા થશે? 8,75,00,000 પછી કેટલા કીધા છે? 95,700 62. મિત્રો કેટલા થશે? 762, કે 8,75,95,762. મિત્રો આમ શબ્દોમાં પણ આપણે લખી શકીએ છીએ ઝડપથી, જો અલ્પવિરામ મૂકેલા હોય તો મિત્રો. એના પછી બીજું આપ્યું છે કે 85,46,82. એને શું કીધું છે? તો પહેલાં અલ્પવિરામ મૂકી દો. તો મિત્રો ભારતીય પદ્ધતિમાં અલ્પવિરામ કેવી રીતે આવશે? એકમ, દશક અને સો, એના પછી હજાર અને દસ હજાર.
તો મિત્રો એ લખવું હોય તો આપણે લખી શકીએ કે નહીં, કેવી રીતે? તો મિત્રો 85 એના પછી 46 283 ત્રણ સંખ્યા પછી બે સંખ્યા. મિત્રો અહીં વાંચવું હોય તો પણ ઝડપથી વંચાય, વાંચવું હોય એટલે કે 85,46,283 વાંચવું હોય તો પણ ઝડપથી વાંચી શકાય છે. તો શબ્દોમાં લખવું હોય તો 85,46,283 મિત્રો 283. એના પછી મિત્રો ત્રીજો છે કે અહીં આપેલી સંખ્યા છે 999,30,46. આને પહેલાં શું કીધું છે? તો મિત્રો પહેલાં તો આપણે એને અલ્પવિરામ મૂકવાના છે. તો એકમ દશક 100, એના પછી 1000 10,000, 100,000 100,000 ન કરો. મિત્રો અહીં આપણે લખવું હોય, અલ્પવિરામ મૂકવા હોય તો મૂકી શકીએ કે નહીં? તો મિત્રો શું થશે? 999 એના પછી 00 અલ્પવિરામ અને 046. મિત્રો અહીં અલ્પવિરામ મૂકીએ તો લખવું હોય કે વાંચવું હોય તો પણ સરળતાથી આપણે વાંચી શકીએ છીએ. તો મિત્રો કેટલા થશે? તો કે 9,99,00,000 અને 46. કેટલા થશે? 46. 9,99,00,000 અને 46. જુઓ મિત્રો, એકમ દશક 100, 1000 10,000, 100,000 10,000 અને કરોડ, એટલે કે 9,99,00,000 અને 46 મિત્રો. એના પછી ચોથો છે 98,43,27,01. અને સૌ પ્રથમ શું કરવું પડશે? આપણે અલ્પવિરામ મૂકવા પડશે. મિત્રો એ ત્રણ સંખ્યા પછી એના પછી બે સંખ્યા અને એના પછી બે સંખ્યા મૂકવું હોય તો 9,84,32,701. મિત્રો વાંચવું હોય તો એકમ દશક 100, 1000 10,000, 100,000 10,000 અને કરોડ, એટલે કે 9 કરોડ. કેટલા થાય મિત્રો? 9,84,32,000,32,701 થાય મિત્રો. કેટલા થાય? 9,84,32,701 મિત્રો. મિત્રો હવે પ્રશ્ન 4 કે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. મિત્રો શું કીધું છે? આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકવાનો છે અને સંખ્યા લેખન પદ્ધતિમાં લખવાનું છે. મિત્રો અહીં પ્રથમ સંખ્યા આપી છે 78,92,10,92, એને શું કરવાનું છે? આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં. તો મિત્રો આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં હંમેશા કેટલા અંકો પછી અલ્પવિરામ આવે? તો 3-3 સંખ્યા પછી અલ્પવિરામ આવે છે. તો પહેલાં આપણે સંખ્યા લખી નાખીએ 78,92,10,92. તો મિત્રો કેટલી સંખ્યા પછી? 3 સંખ્યા, એકમ દશક 100, એના પછી અલ્પવિરામ આવશે, એના પછી 1000 10,000 અને 100,000, એના પછી આવશે 1,000,000 અને 10,000,000. એટલે મિત્રો આવી રીતે 3-3 સંખ્યા પછી અલ્પવિરામ આવશે. તો મિત્રો અહીં વાંચવું હોય તો પણ વંચાય. તો કેટલા? જુઓ, એકમ દશક 100,000 10,000 100,000 1,000,000 અને 10,000,000, એટલે કે 78,78,000,000. કેટલા થાય? 78,921,000 અને 92. કેટલા થશે? 92. કેટલા થશે? 92 મિત્રો. 78,921,921,000 અને 92 કેટલા થશે? 78,921,000 અને 92 મિત્રો થશે. એના પછી મિત્રો બીજો આપ્યો કે 74,52,283, ને શું કીધું છે? કે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકો અને એને સંખ્યાલેખન પદ્ધતિમાં લખો. તો મિત્રો પહેલાં અંક લખી નાખીએ 74,52,283. તો મિત્રો આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં કેટલા આવે? 3-3 અંક હોય તો 1, 2 અને 3, એના પછી આવશે 1, 2 અને 3, એના પછી આવશે. તો મિત્રો વંચાય કેવી રીતે? તો એકમ દશક 100,000 10,000 ને 100,000 અને 1,000,000. તો અહીં કેવી રીતે લખાશે? તો કે 7,000,000 7,000,000, પછી શું? 452, તો કે 452,000, અને કેટલા થશે? 283. કેટલા થશે? 283.
કેટલા થશે 283 મિત્રો, કે 7,452,283 કેટલા થશે 283 મિત્રો. એના પછી મિત્રો ત્રીજો કે 99,98,51,02, તો એને શું કરવાનું છે, આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં અલ્પવિરામ મૂકવાના છે. તો પહેલાં આપણે અંક લખી નાખીએ 99,98,51,02. તો મિત્રો કેટલા આવશે, 1, 2, 3 સંખ્યા પછી, 1, 2, 3 સંખ્યા પછી. તો મિત્રો અહીં લખવું હોય તો શબ્દ હું લખી શકીએ નહીં કે 99,985,102. એના પછી ચોથો આપ્યો કે 480,498,31 આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ મૂકો અને શબ્દોમાં લખો. તો મિત્રો પહેલાં આપણે રકમ લખી નાખીએ 480,498,31. તો મિત્રો અલ્પવિરામ કેવી રીતે આંતરરાષ્ટ્રીયમાં, તો 3, 3 સંખ્યા પછી 1, 2, 3 એના પછી અલ્પવિરામ, એના પછી 1, 2, 3 એના પછી અલ્પવિરામ. તો મિત્રો અહીં લખવું હોય તો કેટલા થશે, 48 મિલિયન પછી કેટલા, 49,850,831 કેટલા થશે 31 મિત્રો, 48,49,831. તો મિત્રો મારો આ વિડીયો આપને ચોક્કસ ગમ્યો હશે. તો મિત્રો વિડીયોને લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.